હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું મલાઈમાંથી માખણ, માખણમાંથી ઘી અને વધેલા કીટુના થાબડી પેંડા. તો ફ્રેન્ડ્સ, આજે આપણે મલાઈમાંથી માખણ એ રીતે અલગ કરવાનું છે. કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ નહીં કરીએ તો પણ માત્ર 2 જ મિનિટમાં તમારું મલાઈમાંથી માખણ અલગ થઈ જશે. અને ઘી બનાવવામાં પણ માત્ર 5 જ મિનિટનો સમય લાગશે એવી નવી ટ્રીક તમારી સાથે શેર કરેલી છે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તો ચાલો બનાવીએ મલાઈમાંથી માખણ, માખણમાંથી ઘી અને વધેલા કીટુના પેંડા. ફ્રેન્ડ્સ, ઘણા લોકોને એવું કહેવું છે કે મલાઈ ફ્રીજમાં સ્ટોર કરીએ ને એટલે મલાઈમાં વાસ આવવા માંડે છે. પણ મલાઈમાં વાસ ના આવે એના માટે શું કરવાનું? તો જ્યારે તમે દૂધમાંથી મલાઈ અલગ કરો ને અને જે ડબ્બામાં તમે મલાઈ સ્ટોર કરતા હોય ને એની સાથે 1 ચમચી જેટલી છાશ કે દહીં ઉમેરી દેવાનું. આ પ્રોસેસ તમારે રેગ્યુલર દરરોજ કરવાની છે. મલાઈ કાઢો એટલે તરત જ 1 ચમચી જેટલી છાશ ઉમેરી દેશો ને તો તમારી મલાઈમાં ક્યારેય પણ વાસ નહીં આવે. અને આજે ફ્રેન્ડ, આપણે મલાઈમાંથી માખણ કઈ રીતે અલગ કરવું એ જોશું. એના માટે આપણે કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ નથી કરવો. તો અહીંયા તમે જુઓ, મેં મલાઈમાં હંમેશા આ રીતે છાશ ઉમેરેલી છે. અને મલાઈ તમારે જ્યારે માખણ કરવું હોય ને ત્યારે આગલે દિવસે મલાઈ ફ્રીજમાંથી કાઢી લેવાની. ફ્રીજમાં મલાઈ રાખી અને તરત જ તમે જો માખણ કરશો ને તો વધારે સમય લાગશે. ફ્રેન્ડ્સ, મલાઈ આપણે એક મોટા વાસણમાં લઈ લીધી છે. હવે મલાઈ સાથે આપણે લીંબુનો રસ ઉમેરવાનો છે. તમે કહેશો કે મલાઈ સાથે લીંબુનો રસ ઉમેરવાથી શું ફાયદો થાય? પણ તમે આગળ જોજો ફ્રેન્ડ્સ, કોઈ પણ વધારાની મહેનત વગર માત્ર 5 જ મિનિટમાં મલાઈમાંથી માખણ અલગ થઈ જશે. લીંબુની સાથે જ 7 થી 8 આઈસ ક્યુબ ઉમેરી દેવાના. બસ, હવે આપણે કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ નથી કરવાનો. હાથ જ આપણું હથિયાર. તો હાથેથી તમે આ રીતે કરશો ને એટલે તમે જોશો ફ્રેન્ડ્સ કે માત્ર થોડી જ વારમાં માખણ અલગ થવા માંડશે. હાથની ગરમીથી મલાઈમાંથી માખણ ઝડપથી અલગ થઈ જશે. અને આજે ફ્રેન્ડ્સ, વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર હું તમને બતાવી રહી છું. તો તમે જો પહેલી વખત મલાઈમાંથી માખણ કરતા હશો ને તો પણ તમારું માખણ ઝડપથી તૈયાર થઈ જશે. તમે મિક્સરથી કરો તો મિક્સર સાફ કરવામાં પણ વાર લાગે, બ્લેન્ડરથી કરો તો બ્લેન્ડર સાફ કરવામાં પણ વાર લાગે. પણ અહીંયા તમે જોઈ શકો છો. જુઓ ફ્રેન્ડ્સ, હજી તો મેં એકાદી મિનિટ જ હાથ મલાઈમાં ફેરવ્યો છે ત્યાં જ છાશ અલગ થવા માંડી. જુઓ, છે કોઈ વધારાની મહેનત? જુઓ ફ્રેન્ડ્સ, આજે વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જ તમને મેં આ પ્રોસેસ બતાવેલી છે. મેં તો તમને 5 મિનિટ કીધેલું પણ 5 મિનિટ જેટલો સમય નથી થયો. અહીંયા 2 મિનિટમાં જ મલાઈમાંથી છાશ અલગ થઈ ગઈ છે. તો અહીંયા જે મલાઈમાંથી છાશ નીકળી છે ને એ આપણે એક વાસણમાં લઈ લેશું. અને ફ્રેન્ડ્સ, ઘણા લોકોનું કહેવું છે ને કે મલાઈની છાશમાં વાસ આવતી હોય. પણ તમે જો આ રીતે દરરોજ મલાઈમાં 1 ચમચી જેટલી છાશ કે દહીં ઉમેરતા રહેશો ને તો તમારી મલાઈની છાશમાં પણ બિલકુલ વાસ નહીં આવે. હવે આ પાણી જ્યાં સુધી ચોખ્ખું ના થાય ને ત્યાં સુધી આપણે માખણને ધોવાનું છે. ઘણી વખત એવું બનતું હોય કે 5 થી 7 દિવસની તમે મલાઈ મેળવી અને ઘી કર્યું હોય, થોડા દિવસ થાય ને તો ઘીમાં પણ વાસ આવવા માંડે. પણ આ પ્રોસેસ કરશો ને તો 1 મહિના સુધી તમારા ઘીમાં બિલકુલ વાસ નહીં આવે. આ માખણ તમે બ્રેડ બટરમાં ઉપયોગમાં લઈ શકો છો કે પાઉંભાજીમાં પણ ઉપયોગમાં લઈ શકો છો. બાળકોને પણ રોટલી સાથે આ માખણ ખાવા આપી શકો છો. હવે અહીંયા જુઓ કે 3 પાણીથી આપણે આ રીતે ધોઈ લીધું અને હવે અત્યારે આપણું પાણી એકદમ ચોખ્ખું છે. હાથેથી પ્રેસ કરશો ને એટલે માખણમાં જેટલું પાણી હશે ને એ બધું નીકળી જશે. તો અહીંયા તમે જુઓ કે એકદમ મસ્ત માખણ તૈયાર થઈ ગયું છે. અને ફ્રેન્ડ્સ, જે આપણી છાશ વધેલી છે ને આ છાશમાં બિલકુલ વાસ નહીં આવતી હોય.
એટલે આ છાશમાંથી તમે કઢી પણ બનાવી શકો છો અને ખાટા ઢોકળા પણ બનાવી શકો છો. એક વખત આ છાશથી તમે ઢોકળા બનાવી જોજો. એકદમ પોચા રૂ જેવા, લાદી પાઉં જેવા તમારા ઢોકળા તૈયાર થશે. હવે એક વખત હાથેથી આ રીતે લાડુ જેવું બનાવી લેવાનું, એટલે એક્સ્ટ્રા છાશ હશે ને એ બધી જ નીકળી જશે. તો અહીંયા તમે જુઓ કે વધારાનું પાણી જે હતું ને માખણમાં એ બધું નીકળી ગયું. બસ હવે આ માખણ ગરમ કરી લઈએ. પણ માખણ ગરમ કરવામાં એક ખાસ ટ્રીક છે. ઘણી વખત માખણનું ઘી ચીકાશ પડતું થતું હોય ને, તો આજે તમે મારી રીતે માખણ બનાવશો ને તો તમારું ઘી એકદમ કણીદાર તૈયાર થશે. અત્યારે માખણ આપણે ગેસ પર મૂકી દીધું છે, પણ ઘણા લોકો એવું કરતા હોય છે કે ગેસ પર માખણ ધીમા ગેસે મૂકી અને બીજું આડાવડું કામ આટોપી લેતા હોય છે. પણ ઘી જો તમારે કણીદાર તૈયાર કરવું હોય ને તો પહેલાં ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ રાખવાની. ફ્રેન્ડ્સ, આ ટિપ્સ આજ સુધી તમને કોઈએ નહીં જણાવી હોય. મારી રીતે જો તમે મલાઈમાંથી માખણ અને માખણમાંથી ઘી કરશો ને તો જેટલું અત્યારે માખણ છે ને એટલું જ તમારું ઘી તૈયાર થશે. આજે આ ઘી બનાવવામાં આપણે 2 એવી સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે કે ઘી તમારું બહાર તમે 2 મહિના સુધી રાખશો ને તો પણ બિલકુલ વાસ નહીં આવે. અત્યારે મેં ગેસની ફ્લેમ એકદમ ફાસ્ટ જ રાખેલી છે. ફ્રેન્ડ્સ, મારો પ્રયત્ન હંમેશા એવો જ હોય છે કે તમે એકદમ સિમ્પલ રીતે કોઈ પણ વાનગી બનાવી શકો. અને મારી મેથડ છે ને એકદમ સહેલી હોય છે, તો તમે પહેલી વખત કોઈ પણ વાનગી બનાવતા હશો ને તો પણ પરફેક્ટ જ બનશે. તો અહીંયા તમે જુઓ કે થોડી વારમાં માખણ એકદમ પીગળવા માંડ્યું છે. હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું અને આ રીતે સતત હલાવતા રહેશું. આ રીતે કરશો ને એટલે તમારે કીટું પણ ઓછું નીકળશે અને ઘી વધારે નીકળશે. હવે તમને આગળ મેં કહેલું ને કે આજે એવી 2 વસ્તુ ઉમેરવાની છે કે જેથી ઘીમાં બિલકુલ વાસ ના આવે. એ છે તજ. તો અત્યારે મેં તજના આ રીતે 3 નાના ટુકડા લીધા છે. તમે સ્ટીક ઉમેરતા હોય તો એક થોડી મોટી સ્ટીક ઉમેરી દેવાની. તજથી છે ને ઘીમાં એકદમ સરસ ફ્લેવર આવશે અને ઘી તમારું લાંબા સમય સુધી વાસ નહીં આવે. ફરી થોડી વાર ગેસની ફ્લેમ ફાસ્ટ કરશું. આ પ્રોસેસથી ઘી ઝડપથી છૂટું પડી જશે. અહીંયા તમે જોઈ શકો છો કે માત્ર 2 જ મિનિટમાં માખણમાંથી ઘી અલગ પડવા માંડ્યું છે. હવે આ ઘી એકદમ કણીદાર તૈયાર કરવા માટે એક સિક્રેટ વસ્તુ ઉમેરીએ. એ છે રોટલીનો લોટ. જે આપણે ઘઉંનો ઝીણો લોટ હોય છે ને રોટલી માટે ઉપયોગમાં લઈએ છીએ, એ લોટ અડધી ચમચી જેટલો આપણે ઉમેરી દઈશું. જુઓ ફ્રેન્ડ્સ, લોટ ઉમેરતા જ ઘી બધું જ ઉપર આવી ગયું. પણ જો તમે આ ઘી વ્રત કે ઉપવાસમાં ઉપયોગમાં લેવા માંગતા હોય તો તમે આરારૂટ પાવડર પણ ઉમેરી શકો છો. જુઓ, નહીં તમારે તળિયે કીટું બેસે કે નહીં વધારે કીટું નીકળે. ઘણી વખત ઘી ગરમ કરી લઈએ ને એટલે તળિયે એકદમ કીટું ચોટી જતું હોય છે, તો કડાઈ સાફ કરવામાં પણ બહુ સમય લાગતો હોય છે. હું તમને છેલ્લે બતાવી દઈશ કે આપણી કડાઈ પણ એકદમ ચોખ્ખી જ છે. અહીંયા ફ્રેન્ડ્સ, માત્ર 5 થી 7 મિનિટમાં જ આપણું ઘી તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તમને બતાવી દઉં એટલે ઉપર જે બબલ્સ છે ને એ ઓછા થાય એટલે તમને ઘીની કન્સિસ્ટન્સી ખબર પડે. જુઓ, થઈ ગયું છે ને એકદમ મસ્ત. અને જે આ સફેદ થોડું કીટું તમને દેખાય છે ને એ કડાઈ ગરમ છે ને એમાં જે આ કીટું બ્રાઉન થઈ જશે. તો જોયું ને ફ્રેન્ડ્સ કે આજે જેટલું માખણ હતું ને એટલું જ આપણે ઘી તૈયાર કરેલું છે. તો ફ્રેન્ડ્સ, આજની મારી યુનિક રીત તમને કેવી લાગી? વિડીયો જો પસંદ આવ્યો હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હા, આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ગેસ બંધ કરી દીધા પછી 5 જ મિનિટમાં તમે જુઓ કે આ કીટું છે ને બ્રાઉન થઈ ગયું છે.
હવે આ ઘી ગાળીને પણ તમને બતાવી દઉં કે આપણે કેટલું ઘી તૈયાર થયું છે. અહીંયા તમે જુઓ કે આપણું કીટું કેટલું, એક નાના ચમચા જેટલું જ કીટું નીકળેલું છે અને ઘી એક બાઉલ ભરાઈ ગયું. વજન કરીએ ને તો આ ઘી 500 ગ્રામ જેટલું છે. અને ફ્રેન્ડ્સ, હું તો હંમેશા આ કીટુનો ઉપયોગ કરું છું. આજે તમને એ કીટુનો ઉપયોગ પણ બતાવી દઉં કે કઈ રીતે હું આ કીટુનો ઉપયોગ કરું છું. અહીંયા જોયું ને ફ્રેન્ડ્સ કે આપણી કઢાઈ એકદમ ચોખ્ખી છે, તળિયે કીટું બિલકુલ ચોટેલું નથી. હવે આ કીટુનો ઉપયોગ મેં તમને કહ્યું ને કે એક નવી રીતે કરવાનો છે. ઘી તો ઓલરેડી આમાં છે જ, એની સાથે આપણે 2 ચમચી જેટલો રવો ઉમેરી દઈશું. રવો છે ને કીટું સાથે સરસ શેકી લેશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખશું. અને ઘીની સાથે જે આપણે તજના ટુકડા ઉમેરેલા છે ને એ કાઢી લેવાના છે. ફ્રેન્ડ્સ, થોડી વાર વિડીયો બંધ થઈ ગયો હતો એટલે હું તમને જણાવી દઉં કે 1/4 કપ જેટલું મેં દૂધ ઉમેરેલું છે અને એની સાથે સ્વાદાનુસાર ખાંડ ઉમેરેલી છે. બંને વસ્તુ ઉમેરી અને આ રીતે સતત આપણે હલાવતા રહેવાનું છે. ચપટી જેટલું આપણે ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. બસ, એક નવી મીઠાઈ આપણી તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ કે મિશ્રણ છે ને એ પેન છોડવા માંડ્યું છે. આ રીતે ભેગું થવા માંડે ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. બસ, તૈયાર થયેલું મિશ્રણ છે ને આપણે એક પ્લેટમાં લઈ લેશું. ફ્રેન્ડ્સ, કીટુમાંથી જે આપણે મિશ્રણ તૈયાર કરેલું છે ને એમાંથી થાબડી પેંડા તૈયાર થાય છે. તમે એક વખત કીટુમાંથી આ રીતે થાબડી પેંડા બનાવી જોજો. બહારના પેંડા લાવો ને એના કરતાં પણ મસ્ત ટેસ્ટી આ પેંડા તૈયાર થશે. અને બદામથી ગાર્નિશ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આજે તમે જોયું ને કે આપણે મલાઈમાંથી માખણ કર્યું પણ એક પણ વસ્તુ વેસ્ટ નહીં જવા દઈએ. તો તૈયાર છે મલાઈમાંથી માખણ અને માખણમાંથી ઘી. અને ફ્રેન્ડ્સ, વધેલા કીટુના આપણે પેંડા બનાવ્યા છે ને એ પેંડા જો તમે એક વખત બનાવી લીધા ને તો બહારના થાબડી પેંડા ક્યારેય નહીં લાવો. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.